રામ રામ, તમારા બધાને સ્વાગત છે અમારા ચેનલના એક નવા વિલોગમાં. તો જોઈ લ્યો, કાજલને રિંગમાં મોકરી કરી. આજ વાં એકઈ ઢોરને પૂરવા નથી ગાવલા ખેતરમાં. આજ બધા અહીં જ છે. અટાણે આગળ જો 100 થયા, 100 વાગે કાજલને રિંગમાં મોકરી કરીને હાવજમાં ઊભો આંભો ગાયુંને ઢાળિયામાં પૂરી દીધું. એ હમણાં રિંગમાં જતું મોકર્યું એટલે એને પૂરે ને પછી કાજલને પૂરી દીધી રિંગમાં ને એને ઢાળિયામાં બાંધી દીધી ને વાં હાવજ ઊભો.
તો જોઈ લ્યો અહીં હીર ઊભી. હીર હાટો પંખો આ બેગ દીમાં આવી જશે હમણાં. તો તમને આજનો વિલોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. વિલોગને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.